સંભળાય છે ને ફ્રેન્ચ ફ્રાઈસનો એકદમ ક્રિસ્પી અવાજ, બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાની આ રીત 100% પરફેક્ટ છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ફ્રેન્ચ ફ્રાઈસની રેસીપી. ફ્રેન્ચ ફ્રાઈસ આપણે અમુક ટિપ્સ અને ટ્રિક સાથે બનાવીશું, જેનાથી દરેક વખતે તમારા ફ્રેન્ચ ફ્રાઈસ એકદમ રેસ્ટોરન્ટ જેવા બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા માટે મેં અહીંયા 3 લાંબી સાઈઝના લાલ બટેટા લીધા છે. આ બટેટાને વેફરના બટેટા કહેવામાં આવે છે, જેમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાને લીધે ફ્રેન્ચ ફ્રાઈસ એકદમ ક્રિસ્પી બને છે. જનરલી આ બટેટા તમને મોટી માર્કેટ કે પછી શાક માર્કેટમાં ખૂબ જ સહેલાઈથી મળી જશે. પણ જો તમને લાલ બટેટા ના મળે તો તમે તેની જગ્યાએ માર્કેટમાં આ રીતના મળતા નવા બટેટા કે જેની સ્કિન એકદમ પતલી હોય છે, તેનો ઉપયોગ ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવામાં કરી શકો છો. તો હવે પિલરની મદદથી બટેટાની છાલને કાઢી લઈએ. હવે ફ્રેન્ચ ફ્રાઈસનું કટિંગ કરવા માટે બટેટાને લઈ લઈએ. હવે ફ્રેન્ચ ફ્રાઈસના કટિંગ મશીનની મદદથી બટેટાની સ્લાઇસ કરી લઈએ. તમે ઈચ્છો તો છરીની મદદથી પણ આવું કટિંગ કરી શકો છો. કટ કરેલી ફ્રાઈસને આ રીતના પાણીમાં રાખી અને સારી રીતે ધોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી આ રીતનું થોડું સફેદ થઈ ગયું છે, જેમાં બટેટાની ઉપર રહેલો બધો સ્ટાર્ચનો ભાગ પાણીમાં નીકળી ગયો છે. તો ફ્રાઈસની ઉપર રહેલો સ્ટાર્ચનો ભાગ કાઢવા અને ફ્રાઈસમાં રહેલું પાણી એકદમ ચોખ્ખું કરવા માટે આપણે ફ્રાઈસને ધોવાનું કામ 1 થી 2 વાર કરવું પડશે. હવે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પાણીને ગરમ કરવા માટે રાખેલું છે. તો આપણું પાણી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીને મિક્સ કરી લઈએ. હવે તેમાં ફ્રાઈસને એડ કરી દઈએ અને બસ પછી આ ફ્રાઈસને ગરમ પાણીમાં ફક્ત 3 જ મિનિટ માટે બાફવાની છે. હોટેલમાં ફ્રાઈસને બાફતી વખતે ગરમ પાણીમાં વિનેગર નાખવામાં આવે છે, જે ફ્રાઈસને એકદમ ક્રિસ્પી બનાવે છે. પણ ઘરે આપણે આ પ્રોસેસ મીઠાથી પણ કરી શકીએ છીએ. તો 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી ફ્રાઈસ એકદમ સારી રીતે બોઇલ થઈ ગઈ છે. તો તમને એક ફ્રાઈસને લઈને દેખાડું. તો તમે જોઈ શકો છો કે બટેટામાં પીળા અને સફેદ સ્ટાર્ચના જે ટપકા હોય છે તે ગરમ પાણી સાથે કૂક થઈ અને હાઇડ્રોલાઇઝ થયા, અને જેના લીધે આપણી ફ્રાઈસનો કલર એક સરખો થઈ ગયો છે. અને હા, આપણે ફ્રાઈસને વધુ પડતી નથી બાફી, જેથી તેનો આકાર પણ સરખો રહ્યો છે અને તેમાં રહેલો સ્ટાર્ચ પણ હાઇડ્રોલાઇઝ થઈ ગયો છે. હવે ફ્રાઈસને ગરમ પાણીમાંથી લઈ અને આ રીતના કોટનના કપડા ઉપર ડ્રાય કરી લઈએ, જેનાથી ફ્રાઈસ ઉપર રહેલું બધું જ પાણી કપડામાં શોષાઈ જાય છે અને આપણી ફ્રાઈસ સુકાઈ જાય છે. તો આપણી ડ્રાય થયેલી ફ્રાઈસને કોઈ પણ ડબ્બામાં કે પછી આ રીતની ઝીપલોક બેગમાં ભરી લઈએ. તો આપણી બધી જ ફ્રાઈસ ભરાઈ ગઈ છે. હવે આ ફ્રાઈસને ફ્રીઝરમાં એટલે કે જ્યાં આપણે બરફ રાખતા હોઈએ ત્યાં 1 કલાક માટે રાખી દેવાની છે. આ પ્રોસેસથી ફ્રાઈસમાં રહેલું પાણી આઈસ બની જશે અને જેનાથી તળતી વખતે આપણી ફ્રાઈસ 100% ક્રિસ્પી બનશે. તો 1 કલાક પછી ફ્રીઝરમાંથી કાઢેલી ફ્રેન્ચ ફ્રાઈસને થાળીમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે ફ્રાઈસમાં રહેલું પાણી એકદમ સારી રીતે આઈસ બની ગયું છે. અને હવે આપણે જ્યારે આ ફ્રાઈસને ગરમ તેલમાં તળીશું ત્યારે તે એકદમ ક્રિસ્પી બની જશે. હવે ફ્રાઈસને તળવા માટે મેં અહીંયા મીડિયમથી ધીમી ગેસની આંચ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ફ્રાઈસને તેમાં એડ કરી દઈએ. રેસ્ટોરન્ટ જેવી ક્રિસ્પી ફ્રાઈસ બનાવવા માટે તેને 2 વાર તળવામાં આવે છે, જેમાં પહેલી વાર તેને મીડિયમથી ધીમી ગેસની ફ્લેમ પર તળી અને તેને અંદરથી કૂક કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે ફ્રાઈસ એકદમ સારી રીતે તળાઈ અને અંદરથી કૂક થઈ ગઈ છે. આ પ્રોસેસમાં આપણે ફ્રાઈસને એકદમ બ્રાઉન અને ક્રિસ્પી નથી કરવાની. બસ આ રીતની થાય એટલે તેને આ રીતના ઝારામાં કે પછી કોઈ પણ કાણાવાળા વાસણમાં લઈ લઈએ, જેથી તેમાં રહેલું વધારાનું બધું જ તેલ નીકળી જાય. અહીંયા આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને ટીશ્યુ પેપર પર નથી લેવાની. તો તમે જોઈ શકો છો કે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝનો કલર વ્હાઈટ છે, પણ તે અંદરથી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે.
જો તમારા બાળકો માટે વધુ ક્વોન્ટિટીમાં ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીને તેને સ્ટોર કરવી હોય તો આ રીતની એકવાર તળાયેલી ફ્રેન્ચ ફ્રાઈઝને જીપલોક વાળી બેગમાં ભરી દેજો અને બસ પછી તેને ફ્રીઝરમાં રાખીને તમે તેને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે બાળકો ફ્રાઈઝ બનાવવાનું કહે ત્યારે ફટાફટ તળી અને સર્વ કરી શકો છો. તો હવે આ ફ્રાઈઝને ઠંડી કરવા માટે રાખી દઈએ. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ સારી રીતે ઠરી ગઈ છે. હવે મેં અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ફ્રાઈઝને તેલમાં એડ કરી દઈએ. આ પ્રોસેસ સૌથી છેલ્લી અને મહત્વની છે. આપણે ફ્રાઈઝને જ્યારે બીજી વાર હાઈ ગેસની ફ્લેમ પર તળીશું ત્યારે તે બહારથી એકદમ ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ ક્રિસ્પી થઈને બ્રાઉન થઈ ગઈ છે. હવે તળાયેલી ફ્રેન્ચ ફ્રાઈઝને આ રીતના ઝારામાં લઈ લઈએ. અને હા, ફરી પાછું યાદ કરાવી દઉં કે ફ્રાઈઝને ટીશ્યુ પેપર પર નથી લેવાની, નહીં તો તે સોફ્ટ થઈ જશે. તો ઝારામાં રહેલી તળાયેલી ફ્રેન્ચ ફ્રાઈઝનો અવાજ તમે સાંભળી શકો છો. બની છે ને એકદમ ક્રિસ્પી. તો હવે આ રીતના બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લઈએ અને તેને બાઉલમાં એડ કરી દઈએ. તળાયેલી ફ્રેન્ચ ફ્રાઈઝ ઉપર થોડું મીઠું વેરી દઈએ. આ સિવાય તમે ફ્રેન્ચ ફ્રાઈઝ ઉપર લાલ મરચું પાવડર, ઓરેગાનો કે પછી મરી પાવડર પણ એડ કરી શકો છો. હવે મીઠાને ફ્રાઈઝ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અવાજ સાંભળીને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.